નમસ્તે મિત્રો, અને અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું સ્વર કોને કહેવાય, વ્યંજન કોને કહેવાય, આર્ટિકલના કેટલા પ્રકાર છે, કયો પ્રકાર અને કયા પ્રકારમાં કયા આર્ટિકલનો સમાવેશ થાય છે એના વિશે આપણે જોયું. સ્વર અને વ્યંજનના આધારે આર્ટિકલ્સ કેવી રીતે મૂકવા એ જ આપણે શીખવાનું છે. પણ આપણે જોઈએ કે આર્ટિકલ્સ ત્રણ આર્ટિકલ છે, અ, અન અને ધ. તો અ, અન અને ધ કેવી રીતે મૂકવું? બહુ સિમ્પલી છે. અ, અન અને ધ કેવી રીતે એને વાપરવા એ આપણે હવે શીખીશું. તો અ, અન અને ધ માંથી પહેલો આર્ટિકલ છે અ, જેના વિશે આજ આપણે સમજીશું કે કોઈ પણ આર્ટિકલ, જે ત્રણ આર્ટિકલ આપ્યા છે એ ત્રણેય આર્ટિકલનો ઉપયોગ આપણે જાતિવાચક નામની આગળ મૂકીને કરવાનો છે. આર્ટિકલ્સ ક્યારે મુકાશે? નામની આગળ મુકાશે. જેમ બહુવચન કરતા હોય તો નામની પાછળ એસ જોડાતો હોય છે, એવી રીતે આર્ટિકલ જે છે એ નામની આગળ મુકાશે. તો એમાં પહેલો આર્ટિકલ છે અ આર્ટિકલ. તો આ આર્ટિકલ ક્યારે મૂકી શકાય? તો એના અમુક નિયમો છે, અમુક રૂલ્સ છે, ક્યારે એનો ઉપયોગ કરવો. તો જાતિવાચક નામની આગળ મુકાય છે. આ જે આર્ટિકલ અ છે એ કોઈ પણ જાતિવાચક નામ હોય તો એની આગળ મુકાય છે. જેમ કે આપણે ઉદાહરણમાં લઈએ અ બોય. જો એક વચનમાં હોવું જોઈએ, ધ અ બોય એટલે કે છોકરો. અ કાવ એટલે કે ગાય. અ ટીચર એટલે કે શિક્ષક અથવા શિક્ષિકા. અ ગર્લ એટલે છોકરી. તો આવી રીતે જાતિવાચક નામની આગળ અ આર્ટિકલ મુકાય છે. અ બોય, અ કાવ, અ ટીચર, અ ગર્લ, આવી રીતે, જે તમે અહીંયા ઉદાહરણમાં જોઈ શકો છો. ત્યાર પછી નામનો પ્રથમ અક્ષર વ્યંજનથી શરૂ થતો હોવો જોઈએ. જ્યારે અ આર્ટિકલ મૂકવો હોય ત્યારે ખાસ જોવાનું કે નામનો પ્રથમ અક્ષર છે એ વ્યંજનથી શરૂ થતો હોવો જોઈએ. આપણે સ્વર અને વ્યંજન જોયા હતા, એમાં જે વ્યંજન છે તો એ દરેક જે શબ્દ છે એ નામનો પહેલો જે અક્ષર છે એ નામનો પહેલો અક્ષર છે એ વ્યંજન હોવું જોઈએ. તો એનું ઉદાહરણ લઈએ. અહીંયા આપણે ઉદાહરણમાં જોઈ શકીએ છીએ અ બોય. અ બોય, તો જેમાં રહેલો જે બી છે એ વ્યંજન છે. એટલે નામનો પહેલો અક્ષર વ્યંજન હોય તો આર્ટિકલ તરીકે અ મુકાય છે. અ બોય એટલે કે છોકરો. તો ખાસ યાદ રાખવું કે નામનો પ્રથમ અક્ષર વ્યંજનથી શરૂ થતો હોવો જોઈએ. જો નામનો પ્રથમ અક્ષર વ્યંજનથી શરૂ થતો હોય તો એની આગળ અ આર્ટિકલ મુકાય. અને આપણે ઉપર જ શીખ્યા કે આર્ટિકલ છે એ નામની આગળ મુકાશે. બીજું એ કે કોઈ પણ નામ હોય, જાતિવાચક નામ કોઈ પણ હોય તો એ એક વચનમાં જ હોવું જોઈએ. બહુવચનમાં આર્ટિકલનો ઉપયોગ કરી શકાતો નથી. એટલે નામ એક વચનમાં હોવું જોઈએ. કોઈ પણ નામ છે તો એ એક વચનમાં હોવું જોઈએ. અ બોય, અ કાવ, અ ટીચર, અ ગર્લ. તો દરેક જે શબ્દો છે બોય, કાવ, ટીચર, ગર્લ, આ દરેક શબ્દ છે એક વચનમાં છે. એટલે ખાસ યાદ રાખવાનું કે નામ એક વચનમાં હોવું જોઈએ. બહુવચનમાં હોય તો આર્ટિકલ મૂકી શકાતો નથી. અને એક વચનમાં હોય અને નામની શરૂઆત વ્યંજનથી થતી હોય તો આર્ટિકલ તરીકે અ મુકાય છે. પછી નામની આગળ જો કોઈ વિશેષણ હોય તો આર્ટિકલ વિશેષણના ઉચ્ચારના આધારે મુકાય. કોઈ પણ નામ હોય એની આગળ વિશેષણ મૂક્યું હોય તો એ વિશેષણ એટલે શું? જેમ કે બોય એટલે છોકરો, તો એનો કંઈક વિશેષ માર્ગદર્શન કરતો હોય એવો શબ્દ, જેમ કે ગુડ બોય. તો ગુડ એટલે સારો, બોય છે પણ કેવો? ગુડ. એટલે ગુડ બોય એટલે કે સારો છોકરો. તો ગુડ બોય, એમાં જે ગુડ જે છે એ વિશેષણ છે. તો આવી રીતે તમે વિશેષણ જો આગળ મૂકો, ગુડ બોય, તો એની આગળ આપણે આર્ટિકલ તરીકે અ મૂકીશું. કેમ કે નામનો પહેલો અક્ષર વ્યંજન છે એટલે આર્ટિકલ તરીકે આના ઉચ્ચાર એટલે ગુડ થાય છે. ગુડ. તો એની આગળ શું મુકાય? અ, એટલે કે અ ગુડ બોય. એટલે એનું ગુજરાતી થશે સારો છોકરો.
બેડ બોય, ગુડ બોય નહીં કહેતા આપણે. તો એના જેવું કે નામની આગળ આપણે જો કોઈ વિશેષણ મૂકીએ તો એના આધારે આપણે આર્ટિકલ મૂકવાનો છે. તો સમજાય કે અનો ઉપયોગ ક્યારે થાય? તો કે કોઈ પણ જાતિવાચક નામ છે તો એની આગળ આર્ટિકલ અનો ઉપયોગ થાય છે. બીજું એ કે નામ છે એનો પ્રથમ અક્ષર છે એ વ્યંજનથી હોવો જોઈએ, એટલે પ્રથમ અક્ષર વ્યંજન હોય તો આર્ટિકલ તરીકે અ મુકાય છે. નામ એકવચનમાં હોવું જોઈએ, બહુવચનમાં નહીં. નામ એકવચનમાં હશે અને વ્યંજનથી શરૂઆત થતી હશે તો આર્ટિકલ અ મુકાશે. અને જો કોઈ વિશેષણ આગળ લાગુ પડ્યું હોય તો એ વિશેષણના ઉચ્ચારના આધારે આર્ટિકલ અ મુકાશે. 4 ટોપિક યાદ રાખો એટલે લગભગ અ આર્ટિકલ આપણને સમજાઈ જાય કેવી રીતે આપણે અ આર્ટિકલ મૂકવો, ક્યાં મૂકવો, અને એનો ઉપયોગ આપણે અહીંયા જોયો કે નામ જાતિવાચક નામની આગળ મુકાય છે. નામનો પ્રથમ અક્ષર વ્યંજનથી શરૂ થતો હોવો જોઈએ, નામ એકવચનમાં હોવું જોઈએ, અને નામની આગળ જો કોઈ વિશેષણ હોય તો આર્ટિકલ વિશેષણના ઉચ્ચારના આધારે મુકાય. બસ આટલું સિમ્પલી આપણે શીખવાનું છે. આવી રીતે આર્ટિકલ અનો ઉપયોગ થાય